આ જો દીકુની આટા મારે છે સિંગમાં તો જો હા સિંગ અવડી થઈ ગઈ છે મોટી મોટી પાડા પણ નથી દેખાતા લાગટ સિંગ જ છે લીલું કાચ છે વરસાદ પડ્યો તો એનો કર પાછું બધું ઓલી થઈ જાય લસાઈ જાય છે વરસાદ પડ્યો તો હારી છે હા અમે દીકુ તો બેહી જાય થા તો આમાં બરાબર ચોખ્ખો આવે ને પાડા હાવ નથી દેખાતા આપણી ગાડી અહીં પડી છે આ એમ કીબડું ગોતવાયા છે વીકા અહીંથી સીફડું ગોતલી વેલામાં લે આમાં શેકની સીફડા લેવાનું કહી જાય ખડ વધી ગયું છે વેલામાં ખડ વધી ગયો ગાવડું આલે તો સીસા હે શીશા હે મોટા નથી એવડી નથી પડી આમાં દેખાય નહીં ગોહામ કાંઈ હોય નહીં ગાવડું આલે તો મોહડી નાખી ગાવડું પણ ખોપટ જ પડે અહીંથી આમ સારવા લઈ જાય ને હેઠે એટલે આમાં દીકુ પાંદડા તોડીને તોડીને ખાવાનું ચાલુ કર્યું છે દેખાતી નથી આય તું આય રે આમ જો લે આવી વાહ ગોહામાં દીધું આવી આવી તો એને બપ્પા ને વાહ વાસ ઉપડે તો વેલા મોટા આમાં દીધું બે સોટલી લીધી સમજ દીકુ બે સોટલી લીધેલી છે પાંદડું મોઢામાં નાખી દીધું શીશા હે થોડાક દી નહીં સીધા વરસાદ સરખો આવે તો 2-3 દીમાં થઈ જાય શીશા થતા વાર ન લાગે આ જો અમારું નેરું છે કેટલું ખાલી છે આખું ખાલી નેરું છે એક ખાડો ન બનાણો પણ તો પાણી વગર ના રહેવાના છે કા દીધું આ દીકુન પપ્પા શીંગુન છોડો ખેસે છે થઈ કે નહીં એમ જો હજી થઈ હોય અત્યારમાં દિવાળી તાણે ન થાય મને ખબર કેમ હતો એક જ તે ઓ થઈ છે હા થઈ ગઈ જો શીંગું થઈ ગયું ઊંઘું નહીં થઈ હોય હા આમાં દીકુન બહુ ઉતાવળ લાવો બાપા કા દીકુ હવે અહીંથી વહી જાય કેડે કેડે બહુ ન ખેવી કેટલી ખેવી દીધું હાથ લે એક દીધું હાથ એમ 10-15 દી મહિનો નહીં થાય ખેહી લાવે ને પપ્પા ને બે એક છોડવો વાહ એટલે તો એ થઈ નથી બરોબર